સ્ટાર્ટઅપ સ્ટોરીઝના આ નવા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલના મુખ્ય ઉદ્દેશ છે સામાન્ય લોકોની અસાધારણ સફર, તેમના સંઘર્ષ અને સફળતાની ગાથાઓ રજૂ કરવી, જેથી તે અન્ય લોકો માટે સફળતાનો સ્ત્રોત બની શકે. હું છું તમારો હોસ્ટ પ્રવીણ નાયર અને આજે આપણે એક ખૂબ જ વિશેષ મહેમાન સાથે વાતચીત કરવા જઈ રહ્યા છીએ, જેમનું સપનું સીએ બનવાનું હતું પણ તેમાં સફળતા ના મળી. મિત્રો, એક કહેવત છે, ફરી પાછો સારા સમય લાવવા માટે એક વિરામ જરૂરી છે, શૂન્યમાંથી સર્જન કરવા માટે એક વળાંક જરૂરી છે. આજના મહેમાન જેઓ એક સીએ ફિલ્ડ હોવા છતાંય પોતાની બુદ્ધિ, કૌશલ અને મહેનત પર અતૂટ વિશ્વાસ રાખી એક નાનકડી શરૂઆતથી લઈને ટોચના કન્સલ્ટન્ટ સુધીના પ્રવાસને કઈ રીતે સફળતા સુધી લઈ ગયા. તેમને કેવી રીતે એક અનપ્રેડિક્ટેબલ સિચ્યુએશનનો સામનો કર્યો, તેમનું વિઝન અને નોનસ્ટોપ મહેનત કેવી રીતે એમના સપનાને સાકાર કરવામાં મદદરૂપ બની. મિત્રો, આજની આ ચર્ચામાંથી એક વાત ચોક્કસ યાદ આવશે કે વ્યક્તિએ પોતાનું અંદર રહેલા ગુણો અને શક્તિનો ઉપયોગ ચિંતા કરવામાં નહીં, પણ તેમના વિશ્વાસ રાખીને આગળ વધવામાં કરવું જોઈએ. આજના એપિસોડમાં આપણે વાત કરીશું એક એવી જ વાસ્તવિક પ્રેરણાદાયક સફરની. અમને વિશ્વાસ છે કે આ સક્સેસ સ્ટોરીમાંથી ચોક્કસ દરેકને કાંઈક નવું જાણવા અને શીખવા મળશે. મિત્રો, આજે અમારી સાથે છે શ્રી જયેશભાઈ શાહ, એક અનુભવી ઇન્કમ ટેક્સ કન્સલ્ટન્ટ, જેમને તેમના જીવનમાં અનેક પડકારોનો સામનો કરીને પોતાનું સ્થાન બનાવ્યું છે. તેમના સફર કેવું રહ્યું, કયો સંઘર્ષો અને અનુભવો તેમને આગળ વધવા મોટિવેટ કર્યું અને સફળતાના એમના રહસ્ય શું છે, આ બધું જાણવા માટે ચાલો શરૂ કરીએ આજની પ્રેરણાદાયક મુલાકાત શ્રી જયેશભાઈ શાહ. જય સર, સ્ટાર્ટઅપ સ્ટોરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય જિનેન્દ્ર. જયેશ સર, આપ અમારા દર્શકોને થોડું આપના વિશે માહિતી આપી શકશો? શ્યોર. હું જયેશ શાહ, ટેક્સ પ્રેક્ટિશનર છું. ઓકે. એક અનસક્સેસફુલ સીએ બિહાઇન્ડ એક પ્રેક્ટિશનર છું, ટેક્સેશન પ્રેક્ટિશનર. છેલ્લા 20-25 વર્ષથી આ ફિલ્ડની અંદર હું સ્વતંત્ર રીતે કાર્ય કરતો છું. ઓકે. છેલ્લા 22 વર્ષથી હું લાઈફ ઇન્સ્યોરન્સ એડવાઇઝર તરીકે પણ એક્ટિવ છું. ઓકે. આ ફિલ્ડની અંદર અત્યારે હું ધીરે ધીરે મારી સફળતા મને પ્રાપ્ત થઈ રહી છે. ઓકે. તો આપે એક વાત કરી કે અનસક્સેસફુલ સીએ, એટલે આ શેના માટે તમે કીધું? અનસક્સેસફુલ સીએ એટલે એ બહુ લાંબી સ્ટોરી છે. એકચ્યુઅલી મેં સ્ટાર્ટ કરેલું સીએ ભણવાનું. એકચ્યુઅલી જીવનનું સ્ટાર્ટઅપ ક્યાંથી કરવું એ મને જ ખબર નહોતી પડતી. અમુક સમય પછી ભણતા મને 11-12થી પછી મને એક ઈચ્છા એવી થઈ કે મારે સીએ કરવું છે. બેઝિકલી મારું એકાઉન્ટિંગ નોલેજ બહુ જ હતું. ઓકે. અને એની અંદર મારું આમ એક સ્ટેન્ડ કહેવાય એવું સ્ટેન્ડ હતું એકાઉન્ટની અંદર, અને મને થોડું ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ પણ હતો. એટલે મેં સ્ટાર્ટ કર્યું સીએ કરવાનું. મેં પ્લાન કર્યો 12થી જ મેં પ્લાન કર્યું તો સીએ મારે કરવું છે. એટલે જમાનામાં કેવું હતું કે એ આફ્ટર બીકોમ સીએ જોઈન કરી શકાતું. એટલે કોમર્સ ગ્રેજ્યુએટ કમ્પ્લીટ કર્યા પછી મેં સીએ સ્ટાર્ટ કર્યું. ઓકે. આર્ટિકલશીપ પણ કમ્પ્લીટ કરી, મહેનત ખૂબ જ કરી, અથાગ પ્રયત્ન કર્યા. બેકગ્રાઉન્ડ પણ સારું હતું, પ્રયત્ન કોઈ એવો પ્રોબ્લેમ હતો નહીં, પરંતુ કોઈ કારણસર હું એમાં સક્સેસ ના થઈ શક્યો. એટલે ખાસ મારે કહેવું પડ્યું કે અનસક્સેસ સીએની પાછળ એક હું ટેક્સ પ્રેક્ટિશનર છું. ઓકે. તો સર, નાનપણથી જ આપણે ઇન્કમ ટેક્સ કન્સલ્ટન્ટ બનવાનું મન હતું કે પછી આ વ્યવસાયમાં જોડવાનું કંઈક ખાસ કારણ હતું? સ્ટાર્ટિંગમાં અમારો એકચ્યુઅલી બાપદાદાનો બિઝનેસ ધંધો, કોઈ જોબ કરેલી જ નથી. ઓકે. અને બિઝનેસ એટલો હતો કે એના હિસાબે બધું કોમર્સને લગતું જ બધું, એકાઉન્ટિંગ આ તેવા હોય. એટલે પહેલેથી મને રસ હતો કે મારે ટેક્સેશન લાઈન કે એકાઉન્ટિંગ લાઈનમાં જ જવું છે. ઓકે. એટલે ધીરે ધીરે 12માં મારી કહાનીમાં થોડો ટ્વિસ્ટ આવ્યો કે મેં સાયન્સ જોઈન કરી લીધું. ફિલ્ડ ચેન્જ કરનાર? ફિલ્ડ આખું ચેન્જ થઈ ગયું. ઓકે. એકચ્યુઅલી કયા સંજોગોમાં ફિલ્ડ મારાથી ચેન્જ થયું ખબર નહીં, પરંતુ અમુક 5-6 મહિના પછી મને રિયલાઇઝ થયું કે હું આમાં સક્સેસ નહીં થઈ શકું. એટલે પછી મેં પાછું મારા ફિલ્ડની અંદર ડાયવર્ટ કર્યું.
રાઈટ. અને આ વિષય જ નહોતું તમારો, મારો વિષય જ નહોતો. રાઈટ. એટલે પછી પાછું મેં કોમર્સની અંદર એને ડાયવર્ટ કરી દીધો મારો, અને કોમર્સ લાઈન મેં ચૂઝ કરી. અને પહેલેથી જ મને એકાઉન્ટિંગની અંદર સારો એવો રસ હતો. એટલે મેં પછી એકાઉન્ટ્સ અને પછી ટેક્સેશન ને સીએ કરવાનું આખું મેં મારા મનને માઇન્ડ સેટ કર્યું. આગળ વધતા મને મારે ચૂઝ કરવાનું આવ્યું કોમર્સની અંદર કોલેજ ટાઈમ પર. એટલે કોમર્સ કોલેજ કર્યા પછી મેં કમ્પ્લીટ કરી, પછી સીએ મેં જોઈન કર્યું. અને સીએમાં આર્ટિકલશિપ કમ્પ્લીટ કરી. આર્ટિકલશિપ કમ્પ્લીટ કર્યા પછી મેં એક્ઝામ આપવાનું ચાલુ કર્યું. પણ નસીબ કે કોઈ સંજોગો વસાત હું એમાં સક્સેસ ના થઈ શક્યો. ઘણા લાંબા સમય સુધી મેં એક્ઝામની સફર મેં લાંબા સમય સુધી મેં ખેડી હતી. પરંતુ ત્યારે મારું એક માઇન્ડ સેટઅપ એવું જ હતું કે મારે ફિલ્ડ તો આ જ લેવું છે, અને આ ફિલ્ડમાં જ ભવિષ્યની અંદર મારે મારું કેરિયર બનાવવું છે. અને એ કેરિયર બનાવવાની એક કહેવાય ને ગોલ હતો મારી પાસે. એટલે મેં ગોલને પૂરો કરવા માટે, એ સપના મારું પૂરું કરવા માટે અથાગ પ્રયત્ન, એ બીએના બેઝ ઉપર હું આખી ટેક્સેશન પ્રેક્ટિસને ચાલુ. સર, વિશ્વાસ અને મહેનત સાથે જે 25 વર્ષના જે આપના અનુભવ છે, એમાં કયા મહત્વના પડકારોનો સામનો કરવો પડ્યો તમને? મારી લાઈફ જે શરૂ થઈ 2001થી શરૂઆત થઈ. સ્ટાર્ટિંગની અંદર મને બહુ જ અજુગતું લાગતું હતું ક્લાયન્ટો કઈ રીતે મળશે. મેં જોબ છોડી ત્યારે મારી પાસે કોઈ ક્લાયન્ટ હતા નહીં. પરંતુ એક કહેવાય છે ને કે આપણે આપણા બોસ, એ બેઝ ઉપર મેં કહ્યું, મને મનમાં એવું થયું કે મારે મારો બિઝનેસ જ ચાલુ કરવો, મારું પ્રોફેશનલ ચાલુ કરવું છે. મારી પાસે એક્સપિરિયન્સ સારો એવો હતો, અને એ એક્સપિરિયન્સના બેઝ ઉપર મેં ચાલુ કર્યું. એક નાનું એવું કામથી મેં શરૂઆત કરી. બરાબર. ઘણા બધા પડકારોને સામનો મારે કરવો પડ્યો છે. ક્લાયન્ટો મને મળ્યા. અમુક ક્લાયન્ટો આપણને વર્ક આપવામાં થોડું વિચારતા હોય કે નવા છે. સ્ટાર્ટિંગની અંદર મારે તકલીફ પડી, ઘણી બધી તકલીફો પડી. પરંતુ એક ગોલ હતો કે મારે વન સ્ટોપ મારે બધાને સર્વિસીસ આપવી છે. એટલે એક જ જગ્યાએથી બધી સર્વિસ મારા ક્લાયન્ટને મળી શકે, એ મારો એક ઉદ્દેશ હતો. એટલે ઓડિટિંગની અંદર એક્સપિરિયન્સ મારો 10 વર્ષનો હતો. સાથે ટેક્સેશનની અંદર ઇન્કમ ટેક્સ, એ વખતે વેચાણ વેરો હતો, તો વેચાણ વેરાની અંદર પણ મારો એક્સપિરિયન્સ હતો. અને સાથે ઓડિટિંગ, એકાઉન્ટિંગની અંદર જ્યારે અમે ઇન્ડસ્ટ્રીની અંદર વર્ક કરતા હતા ને, ત્યારે દરેક પ્રકારના તેની અંદર આવી જતા હતા. એટલે બધા વિશે થોડો મારી પાસે અનુભવ હતો. અને એવું જ નક્કી કરેલું કે મને દરેક ક્લાયન્ટને હું સર્વિસ મારા ત્યાંથી આપી શકું, હું પાસ ઓન કરીને આપું કે એ રીતે. એટલે મારા ક્લાયન્ટોને એક જ જગ્યાએથી બધી સર્વિસીસ મળી રહે, એકાઉન્ટને લગતી, ઓડિટિંગને લગતી, ટેક્સેશનને લગતી બધી સર્વિસો મારે ત્યાંથી મળે, એવું મેં એક ગોલ નક્કી કર્યો હતો. અને એ દિશામાં મેં મારી સફર ચાલુ કરી. એટલે મને ધીરે ધીરે જે મારા વિચારો મેં ચેન્જ કર્યા કે હું બધું જ આપીશ ને તો મને સારા એવા ક્લાયન્ટો મળશે, અને એ લોકોને પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું નહીં પડે. એટલે મારા મિત્રો વર્તુળનો બધો સાથ સહકાર લીધો, અને મેં મારી સફર ચાલુ કરી. ઘણી વખત ટાઈમે કામ ન થાય તો પ્રોબ્લેમ થતા હતા, પણ પછી એક હતું ને કે ઉદ્દેશ મેઇન હતો આની અંદર કે આપણે સારી સર્વિસીસ આપવી ક્લાયન્ટને. એટલે રાત દિવસ અથાગ મહેનત. ઘણી વખત તમે રાત જોઈ નથી કે રાત ક્યારે પડી. સવારે 5-5, 6-6 વાગ્યા સુધી કામ કરી અને આ ફિલ્ડની અંદર હું આગળ વધ્યો. તો તમારું વિઝન એવું હતું કે વન સ્ટોપ સોલ્યુશન. યસ. ગ્રેટ. સર, એક નેક્સ્ટ ક્વેશ્ચન છે. દરેક વર્ષ જો ઇન્કમ ટેક્સના નિયમોમાં બદલાવ થાય છે, તો છેલ્લા 25 વર્ષમાં તમે કયા ટાઈપના બદલાવ જોયા છે? પરિવર્તન એ દુનિયાનો નિયમ છે, 100%. અને જેમ જેમ ગવર્મેન્ટની અંદર રિક્વાયરમેન્ટો, જરૂરિયાતો, એના એક્સપિરિયન્સ વધતા કેમ ઇન્કમ ટેક્સમાં પણ બદલાવ આવ્યા. સ્ટાર્ટિંગ લેવલે એવું હતું કે ત્યારે અમે છે ને હાથેથી રિટર્નો ફાઇલ કરતા હતા, ભરતા. એ કોમ્પ્યુટરાઇઝ નહોતી સિસ્ટમ, ગવર્મેન્ટની સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝ નહોતી. રાઈટ. એટલે રિટર્નો હાથેથી ભરવા પડતા હતા. સામનો કરવામાં તો કેવું હતું કે દરેકના એસેસમેન્ટ યર જુદા જુદા હતા, ફાઇનાન્શિયલ યર જુદા જુદા હતા.
કરેક્ટ સ્ટાર્ટિંગમાં કોઈ દિવાળીએ ફાઇનાન્શિયલી એન્ડિંગ આવતું હતું, કોઈ માર્ચમાં એન્ડિંગ આવે, કોઈ ડિસેમ્બરમાં એન્ડિંગ આવે. ડિપેન્ડ્સ ઓન તો હા ડિપેન્ડ્સ, દરેક પોતપોતાના રીતે હતા. કરેક્ટ. એટલે એ વખતે કેવું થતું હતું કે દરેકના અલગ અલગના હિસાબે દરેકના અલગ અલગ રિટર્નો ફાઇલ કરવાના આવે. ત્યારે પેપર રિટર્ન વધારે હતા. પેપર રિટર્ન ફાઇલ કરતા પછી બદલાવ આવ્યો ધીરે ધીરે કોમ્પ્યુટરાઇઝેશન. હવે તો ડિજિટલાઇઝ ને ડિજિટલાઇઝ થઈ ગયું. અને એટલે અમારે આખી પ્રેક્ટિસ પહેલેથી જે પેનથી લખીને કરી હોય એને આખું કોમ્પ્યુટરમાં ડાયવર્ટ કરવાનું. રાઈટ. એટલે એ પણ એક સામનો અમારે કરવો પડ્યો છે કે આજની જનરેશનને ડાયરેક્ટ તૈયાર માલ પર મળવાનું જે વસ્તુ એ અમારે આ લાંબી સફરની અંદર એ મોટો સામનો અમારે એક ડિજિટલાઇઝેશનનો કરવો પડ્યો. બધું જ કોમ્પ્યુટરાઇઝ થઈ ગયું. તો તમને જે ટ્રેડિશનલ મેથડ હતા અને અત્યારે જે ડિજિટલાઇઝેશન થઈ ગયું એમાં તમને કયો ફીલ થાય છે કે સારું છે? નો ડાઉટ કે જ્યારે પરિસ્થિતિ બદલાય છે ત્યારે સ્ટાર્ટિંગમાં પ્રોબ્લેમ થાય, પરંતુ ખરેખર ફિલ્ડ જે છે એ તો ધીરે ધીરે જે નવું કોમ્પ્યુટરાઇઝેશન થઈ ગયું, નવું જે ડિજિટલાઇઝેશન આવ્યું એ નો ડાઉટ સારું જ છે કે એની અંદર ઘણા બધા ફાયદા પણ છે. આજે તમે ઓફિસમાં બેઠા વર્ક કરી શકો છો, લાઇનમાં ઊભા રહેવાના પ્રશ્નો નથી આવતા, ફેસ ટુ ફેસ અધિકારી સાથે જવાની જરૂરિયાત ઓછી થઈ ગઈ છે. રાઈટ. અને થોડુંક ફાસ્ટ મૂવિંગ અને ગ્રોઈંગ એક આ કાર્ય ઇન્કમટેક્સનું થઈ રહ્યું છે. એકચ્યુઅલી સર પહેલાં કેવું હતું કે બધું જ મેન્યુઅલ વર્ક હતું. રાઈટ. અને એ વખતે પેપર રિટર્ન્સ તૈયાર કરી 20-25 પાનાના પેપર રિટર્નો એ તૈયાર કરી અને ત્યાં ફિઝિકલી આપવા જવાનું હતું. કરેક્ટ. ડ્યુ ડેટ હોય એટલે નો ડાઉટ બધી જગ્યાએ લાઈન હોય. સવારે ગયા હોય, ચા પાણી પીને ગયા હોય તો સાંજ સુધી આપણો નંબર ના લાગે. ઘણી વખત રાત મોડી સુધી લાઈનો હોય અને એ ભરવું પડતું હતું. જે હવે જે ડિજિટલાઇઝેશનનો યુગ આવ્યા પછી એ એક પ્રશ્ન બહુ મોટો હતો એ સોલ્વ થઈ ગયો. સર, હમણાં જે રિસેન્ટ પાસ્ટમાં આપણા જે બજેટ આવ્યા છે તો અમારા દર્શકોને એના મુખ્ય માહિતી આપશો? ચોક્કસ. હમણાં રિસેન્ટમાં આપણા ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામજીએ બજેટ રજૂ કર્યું. એમાં ઇન્કમ ટેક્સમાં મુખ્ય સારા સુધારા કર્યા છે. આ વર્ષે બજેટની અંદર ઓલ્ડ રિઝિમમાં કોઈ જાતના સુધારા વધારા જોવામાં આવ્યા નથી. ન્યૂ રિઝિમની અંદર મોટાભાગના સુધારાઓ આપવામાં આવ્યા છે. એમાં સ્લેબની અંદર મોટો સુધારો આપવામાં આવ્યો છે. વ્યક્તિ અને HUFની આવક જો 12 લાખ સુધી હોય તો કોઈ જાતનો વેરો લાગુ પડતો નથી. 12 લાખથી ઉપર જેમની આવક હશે તેમને સ્લેબ મુજબ વેરાનો દર લાગુ પડશે. એમાં 4 લાખ સુધીની આવક ઉપર નીલ ટેક્સ લાગુ પડશે. 4 લાખથી 8 લાખ આવક હશે તો 5% દરે લાગશે. 8 લાખથી 12 લાખ સુધીની આવકમાં 10% દરે ટેક્સ લાગુ પડશે. 12 લાખથી 16 લાખની આવક હશે એમને 15% દરે લાગુ પડશે. 16 લાખથી 20 લાખ હશે એને 20% દરે લાગુ પડશે. 20 લાખથી 24 લાખમાં 25% દરે લાગુ પડશે. અને 24 લાખથી જો ઉપર આવક હશે તો એને 30% દરેનો સ્લેબ લાગુ પડશે. મુખ્યત્વે આ જે સુધારો આપવામાં આવ્યો છે એ નવી રિઝિમમાં જ આપવામાં આવ્યો છે. તદુપરાંત 87A રિબેટ આની અંદર સૂચવવામાં આવ્યું છે. બરાબર. જે હું તમને એના વિશે 2 શબ્દો એટલા માટે કહેવા માગું છું કે આવકની મર્યાદા તો 4 લાખની જ છે. 4 લાખથી ઉપર જાય તો સ્લેબ લાગવું પડશે, પરંતુ 12 લાખ સુધીનો જે સ્લેબ છે એમાં એને 87A રિબેટ તરીકે ન્યૂ રિઝિમવાળાને જ એનો ફાયદો મળશે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે 12 લાખથી ઉપર આવક હોય અને સમજો કે 12,10,000ની આવક હોય તો 12,10,000 ઉપર સ્લેબ મુજબ જો આપણે ટેક્સ ગણવા તો 61,500 રૂપિયા ટેક્સ થાય છે. તો શું એ ટેક્સ 10,000ની આવક ખાલી વધે તો 61,000 રૂપિયા ટેક્સ ભરવો પડે? ના, એવું નથી. સરકારે એના માટે એક સરસ માર્જિનલ રિલીફ આપવામાં આવ્યું, એક સેક્શન એડ કરવામાં આવી છે કે જેમાં તમારો સ્લેબનો દર જે છે એ અને તમારી 12 લાખથી ઉપરની જે આવક છે એ બંનેથી ઓછું જે હોય એ ટેક્સ ભરવાનો થાય. એટલે દાખલા તરીકે તમને કહું કે 12 લાખ અને 10,000 ઉપર 61,500 ટેક્સ થાય છે, પણ તમારી આવક 10,000 જ વધારે છે
તો એ બેમાંથી જે પણ ઓછું હોય એ ટેક્સ સ્વરૂપે ભરવાનું થાય. એટલે આ કેસની અંદર 10,000 રૂપિયા ઓછી રકમ છે તો 61,500ની જગ્યાએ 10,000 ભરવાના અને એસએસસીને 51,500નો ફાયદો થાય છે. સ્પેશિયલ રેટ ટેક્સ જે છે, ફોર એક્ઝામ્પલ લઈએ તો કેપિટલ ગેઇન ટેક્સ છે, તો એના ઉપર 87 એનું રિબેટ ને બાદ આપવામાં આવશે નહીં, એને બાકાત રાખવામાં આવે છે. સર, સામાન્ય લોકો માટે જીડીપી છે કે રેપો રેટ છે, સેક્શન 80C, સેક્શન 80CC, આ બધા ટર્મ્સ ખૂબ જ ટેકનિકલ આવે છે. તો તમે આને થોડુંક સરળ ભાષામાં સમજાવી શકશો? શ્યોર સર. જીડીપી એટલે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, જે સરકારની નાણાકીય પરિસ્થિતિ નક્કી કરવામાં મદદરૂપ થાય છે. એમાં ઇન્કમ, પ્રોડક્શન અને એક્સપેન્સનો સમાવેશ કરવામાં આવેલો. કોઈ પણ દેશમાં વર્ષ દરમિયાન ઉત્પાદિત થયેલી વસ્તુઓ અને સેવાઓનું મૂલ્ય એટલે જીડીપી. સર, બીજું આપને એક મને કહ્યું કે 80C એ શું છે? તો 80C ઇન્કમ ટેક્સની ડિડક્શનની એક સેક્શન છે, જેમાં ન્યૂ રિઝિમમાં કોઈ ફાયદો નથી, ઓલ્ડ રિઝિમને આનો લાભ મળે છે. ગ્રોસ આવકમાંથી એનું ડિડક્શન મળે છે. તેમાં અમુક પ્રકારના રોકાણોનો સમાવેશ કરવામાં આવ્યો છે. દાખલા તરીકે ગણીએ તો LICની અંદર રોકાણ, PPFમાં રોકાણ કે NSEમાં રોકાણ કર્યું હોય તો એ 80Cની અંદર બાદ મળવા પાત્ર છે. 80CCની અંદર પેન્શન સ્વરૂપે જો રોકાણ હોય તો એનું આપણને રિબેટમાં ડિડક્શન મળે છે. આ લિમિટ ₹1,50,000 સુધીની થ્રેશોલ્ડ લિમિટ છે, તો બાદ મળવા પાત્ર. રેપો રેટ એક વ્યાજ દર છે જે RBI કોમર્શિયલ બેંકને ઉધાર આપે છે. રેપો રેટ વધારે હોય તો વ્યાજનો દર વધારે હોય, રેપો રેટ ઓછો હોય તો વ્યાજનો દર ઓછો હોય. પરિણામે શું થશે કે રેપો રેટ ઓછા હોવાના કારણે વ્હીકલ લોન, પર્સનલ લોન, હાઉસિંગ લોન એના સસ્તી થશે, વ્યાજનો દર ઘટશે એટલે સસ્તી થશે. તો અત્યારે હાલમાં કંઈ રેપો રેટ ઓછા થયા એવું મેં સાંભળ્યું. હમણાં તાજેતરમાં જે ફિગરો આવ્યા છે એમાં રેપો રેટની અંદર 0.25%નો ઘટાડો થયો છે. સારું, એ ઘણો સામાન્ય લોકો માટે સારું છે. સર, જે લોકો હજી સુધી ઇન્કમ ટેક્સ નથી ભરતા કે ચૂકી જાય છે, તો તે લોકો માટે આપણો શું સંદેશ છે? મારા મત પ્રમાણે ઇન્કમ ટેક્સ જે વ્યક્તિ કે જે HUF છે કે જે અધર એસએસસી છે, તેમની આવક થ્રેશોલ્ડ લિમિટથી વધતી હોય, ટેક્સેબલ જે લિમિટ આપવામાં આવી છે ફ્રીડી, એનાથી વધતી હોય તો ચોક્કસપણે એમને રિટર્ન ફાઇલ કરવું પડે. અને રિટર્ન ફાઇલ કરવાના ઘણા બધા ફાયદા છે. રિટર્ન ફાઇલ કરવાથી આપણને ખ્યાલ આવે છે કે આપણી આવક કેટલી છે, આપણી મૂડી જનરેટ થાય છે. લોન લેવી હોય કોઈ પણ બેંકમાંથી કે ફાઇનાન્સ કંપની તો એ સરળ બને છે. એ ઉપરાંત ગવર્મેન્ટની ઘણી બધી સ્કીમો છે કે જેની અંદર જો રિટર્ન ભર્યા હશે ને તો એ સ્કીમનો તમે લાભ લઈ શકશો. એટલે દાખલા તરીકે તમે વાત કરું તો સ્ટાર્ટઅપની સ્કીમ છે, તો સ્ટાર્ટઅપની જે યોજના છે એની અંદર પણ એમાં બહુ ફાયદો થાય છે. શોર્ટમાં રિટર્ન ભરવું એ ખરેખર વ્યક્તિની નૈતિક ફરજ પણ છે અને ટેક્સેબલ આવક હોય તો ચોક્કસ કરવું પડે. એના બેનિફિટ્સ બહુ છે, એના પર દેખાણ છે. જે સર, દર્શકોને આપના ફેમિલી વિશે થોડુંક માહિતી આપશો સર? મારા ફેમિલીની અંદર હું, મારા ભાઈ, મારો સન અને સનના ભાઈ. મેં અગાઉ કહ્યું કે હું પોતે CA થઈ નથી શક્યો, ઘણા અથાગ પ્રયત્નોથી. જ્યારે હું CAની એક્ઝામ આપતો હતો ત્યારે મારા સનની ઉંમર પણ આગળ અભ્યાસમાં વધતી જતી હતી. એ મને જોઈ એને એક ઇન્સ્પાયરેશન એને મળ્યું કે પપ્પા આટલી મહેનત કરે છે, CA થવા પપ્પા સક્સેસ નથી છે. એને વિચાર આવ્યો કે મારે પપ્પાનું સપના સાકાર કરવું છે. એટલે એને પહેલેથી જ કોમર્સ લાઈન ચૂઝ કરી અને કોમર્સ લાઈનની અંદર એને નક્કી કર્યું મારે CA કરવું જ છે. એટલે મને રજૂઆત કરી પપ્પા મારે CA કરવું છે. ત્યારે એક વખત તો મને આંખમાં આંસુ આવી ગયા કે મારા સપના મારો સન પૂરો કરશે. અને મેં એને બધી જ ફેસિલિટી આપી
એને સીએની આખી જે જર્ની પૂરી કરવા માટે એને જે જરૂરિયાતી ક્લાસીસ છે જે પણ હતું એ મેં એને પ્રોવાઈડ કર્યું અને મેં એને સીએ બનાવ્યો. અને જ્યારે સીએનું રિઝલ્ટ આવ્યું કે સીએ થઈ ગયો છે ત્યારે ખરેખર મેં બહુ મારા સન વિશે પ્રાઉડ અનુભવ્યું. ધ ગ્રેટેસ્ટ મોમેન્ટ ફોર યુ, ગ્રેટેસ્ટ મોમેન્ટ ફોર મી. અને ત્યાર પછી એના હમણાં 2 વર્ષ પહેલાંના લગ્ન કર્યા. એની વાઈફ એ એક ઇન્ટર સીએ છે. ઓકે, સીએને ફાઇનલ નથી કરેલું, ઇન્ટર સીએ છે, પરંતુ એ એની જોબની સાથે સાથે વોઇસ ઓવર આર્ટિસ્ટ પણ છે. ઓહો, ધેટ્સ ગ્રેટ. સર, અને મારી સ્ટ્રગલમાં મેં આપને કહ્યું હતું કે મેં ઘણી સ્ટ્રગલ કરી છે, પણ આ સ્ટ્રગલની પાસે જે સક્સેસતા છે એમાં મોટો હાથ મારા તેમાં પત્નીનો છે કે એને મને દરેક સ્ટેજ ઉપર છે ને હિંમત આપી છે. સારું સર, તમારા જે સપના હતા જે તમારા સનને પૂરું કરી અને તમને બહુ પ્રાઉડ કર્યા છે એ તમારા ખરેખર મોટિવેશન હશે જ એમાં, અને એ ઇન્સ્પિરેશન એને આ સ્ટેજ સુધી લાવવામાં એને સક્સેસ કર્યું છે. સર, અમે સાંભળ્યું છે કે તમે તમારા પ્રોફેશનલ લાઈફની સાથે ધાર્મિક અને સેવાકીય કાર્યમાં પણ સક્રિય છો. જો એના વિશે તો થોડુંક માહિતી આપશો? ચોક્કસ. એકચ્યુઅલી કહેવત છે ને કે કૂવામાં હોય તો અવેડામાં આવે. મારો ઉછેર નાનપણથી જ એ રીતે થયો છે. મારું ફેમિલી, મારા કુટુંબીજનો બધા ધાર્મિક હતા અને એમની સેવાકીય પ્રવૃત્તિ પણ ઘણી બધી હતી. સાધુ સંતોની વયાવચ કરવી, સેવા કરવી, જીવદયાના કાર્યો, માનવરાજના કાર્યો, આ બધા જ ગુણો છે ને મને એમનામાંથી મળેલા. આ સ્ટેજે હું અત્યારે એની અંદર મને એટલો બધો ઇન્ટરેસ્ટ પડ્યો કે હું એમાં પણ ઘણું બધું સેવાકીય પ્રવૃત્તિ કરવાની મને ઈચ્છાઓ થવા માંડી. અને એ સ્ટેજે હું અત્યારે મારા મમ્મી પપ્પાનો, મારા વડીલોનો હું બહુ ઋણી અને આભારી છું કે મને મારા પ્રોફેશનલ લાઈફ સાથે આનો પણ એક ગુણ આપ્યો છે. સરસ. અત્યારે અમે અમારા જુદા જુદા ટ્રસ્ટો દ્વારા પણ ઘણી સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. અમે દર વર્ષે એક બ્લડ ડોનેશન કેમ્પ યોજીએ છીએ. છેલ્લા 16 વર્ષથી અમે કરીએ છીએ, જેની અંદર હવે અત્યારે હમણાં તાજેતરમાં જાન્યુઆરીમાં એક બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યો તો એમાં 500થી પણ વધારે બોટલો અમે એકત્રિત કરી હતી. એટલે બીજા જીવદયાના કાર્યો આમાં મને રસ છે અને એમાં મને એક એવી એનર્જી મળે છે અંદરથી કે આ કાર્ય કરીશ હું, અને એ એનર્જી મારી પ્રોફેશનલ લાઈફમાં પણ ઘણો બધો સુધારો અને ઘણી બધો મને લાભ થયો છે. એટલે સાથે સાથે મારી પ્રોફેશનલ લાઈફની સાથે સાથે આ એક કરવાનો મને સારો એવો મોકો મળ્યો છે, જેમાં મને ઇન્ટરેસ્ટ પણ છે. બહુ જ ઉમદા કામ કરે છે સર. એન્ડ સર, છેલ્લે હું એ જ પૂછવા માંગીશ કે સફળતા માટે શું ગુરુમંત્ર હોઈ શકે છે? આમ જોઈએ તો સફળતા માટે કોઈ ગુરુમંત્ર હોતો નથી. ઉચ્ચ વિચારો, ઊંચા સપના જોવા, લાઈફમાં એક મિશન નક્કી કરવું અને એ મિશનને સાકાર કરવા માટેના અથાગ પ્રયત્ન કરવા, એ આપણા સફળતાનો મંત્ર છે. કોઈ પણ કામ આપણે જે ફિલ્ડમાં કરી રહ્યા છીએ એ કામમાં પૂરેપૂરી ડિસિપ્લિનથી કામ કરીએ. માણસે પ્રયત્ન તો કરવા જ પડશે. સવારે જાગે ત્યાંથી દોડવું તો પડશે જ, અને તો જ એની મંજિલ સુધી પહોંચી શકશે. દરેક વ્યક્તિએ તેના કામની સાથે મોહબ્બત કરતા શીખી દેવું, એ સફળતાનો ગુરુમંત્ર છે. કામયાબી તો મળવાની જ છે. ધર્મ અને નીતિને સાથે રાખશું અને આપણા ગોલ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું, અથાગ મહેનત કરીશું તો સફળતાને ચોક્કસ પામીશું. સફળતા માટે એક સારી વાત કહું તો એક ધીરજ છે. આપણે કોઈ પણ આપણા ગોલને પહોંચવા માટે ખાસ ધીરજ રાખે. અને એક હું ઘણીવાર બધી બુક વાંચતો હોઉં છું, એ અગત્યની દિશા છે, ઝડપ નથી. એટલે ધીરજથી જે કાર્ય કર્યું હશે એ સફળતા કાયમ માટે ટકી રહેશે.
તુરંત મળેલી સફળતા એ લાંબી ટકતી નથી. એટલે સફળતા મેળવવા માટે ધીરજ ખાસ જરૂરી છે. આજે આપણે શ્રી જયેશભાઈ શાહની પ્રેરણાદાયક યાત્રા વિશે જાણ્યું. મહેનત, સંઘર્ષ અને નિષ્ઠા કેવી રીતે વ્યક્તિને સફળતાના શિખર સુધી પહોંચાડી શકે છે. સફળતા કોઈ એક રાતમાં મળતી નથી. તે એક યાત્રા છે જેમાં સંઘર્ષ, શીખવા અને સતત આગળ વધવાની તૈયારી જરૂરી છે. આ એપિસોડ તમને કેવો લાગ્યો? શું તમને નવી પ્રેરણા મળી? તમારા વિચારો કમેન્ટ્સમાં જરૂર નાખશો. આગામી એપિસોડમાં આપણે એક નવા એન્ટરપ્રેનર સાથે વાત કરીશું અને એમના પ્રેરણાદાયક સફર જાણીશું. જ્યાં સુધી અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત.